વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે લસણિયા ભજીયા બનાવીશું। આ લસણિયા ભજીયા એકદમ ટેસ્ટી બનશે અને તેમાં એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે અને તે ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે અત્યારે મેં 7 બટેટા, નાની બટેટી આવે તે લીધેલી છે, તેને મીઠું નાખી બાફી લીધેલી છે અને તેની સ્કિન નીકાળી લીધેલી છે। આ લસણની ચટણી બનાવેલી છે। 10 થી 12 કળી લસણ, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું। કાશ્મીરી લાલ મરચું એકલું ન લેવું હોય તો તમે રેગ્યુલર મરચું જે ઘરે ખાતા હોય તે પણ લઈ શકો છો, તેનાથી થોડું તીખું થશે। 1 ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન લીંબુનો રસ અને થોડું તેલ નાખી અને તેને આ રીતે પેસ્ટ બનાવી લીધેલી છે। પહેલાં આપણે બટેટાને આ રીતે વચ્ચેથી થોડા કટ કરી દઈશું। બટેટા બાફતી વખતે આપણે મીઠું નાખવાનું છે। અત્યારે મેં મીઠું નાખીને જ બાફેલા છે। આ રીતે બધા જ બટેટાને કટ આપી તૈયાર કરી લઈશું। હવે તેમાં અંદર આપણે લસણવાળી ચટણી ભરીશું। જે રીતે આપણને લસણવાળી ચટણી પસંદ હોય એ રીતે ભરીને તૈયાર કરવી। તીખું વધારે પસંદ હોય તો વધારે ભરવી, નહીતર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ભરીને તૈયાર કરી શકો છો। આ રીતે ભરીને તૈયાર કરવાના છે। આ જ રીતે આપણે બધા જ બટેટામાં લસણની ચટણી ભરીને તૈયાર કરી લઈએ। બટેટામાં આપણે ચટણી ભરીને તૈયાર કરીએ ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે। તમને વધારે પસંદ ન હોય તો તમે થોડી થોડી પણ ભરીને તૈયાર કરી શકો છો। હવે આપણા બધા જ બટેટામાં લસણની ચટણી ભરાઈને તૈયાર છે। હવે આપણે તેને તળીને તૈયાર કરીશું, તેના ભજીયા બનાવી લઈશું। પહેલાં આપણે બેટર તૈયાર કરી લઈએ। તો તેના માટે 1 કપ બેસન લીધેલો છે, તેમાં આપણે થોડું થોડું પાણી નાખી બેટર તૈયાર કરીશું। આ બેટરને આપણે વધારે ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં એ રીતે બનાવીને તૈયાર કરવાનું છે। અંદર ગુઠલી ના રહે એ રીતે એકદમ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લેવું। તેમાં ચપટી હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે। હવે તેમાં 1 ચમચી તેલ નાખીશું। તેલ આપણે ઠંડુ જ નાખેલું છે। હવે બરાબર મિક્સ કરી લઈએ। હવે આપણું બેટર એકદમ સ્મૂથ તૈયાર છે। તેને હવે આપણે આ બેટર તૈયાર કર્યું છે તેમાં ચપટી સોડા નાખીશું, થોડો લીંબુનો રસ નાખીશું ઉપરથી, મિક્સ કરી લઈએ। હવે બેટર તૈયાર છે, તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે। હવે ભજીયા બનાવી લઈએ। આ રીતે બટેકી આપણે ખીરામાં ડીપ કરીને તળી લઈશું। થોડા તળાય એટલે પલટાવતા જઈએ। તેને મીડિયમ ગેસ પર ગોલ્ડન બ્રાઉન તળીને તૈયાર કરીશું। આ રીતે પલટાવતા બધી સાઈડથી એક સરખા તળીને તૈયાર કરવાના છે। હવે આ લસણિયા ભજીયા તળાઈને તૈયાર છે, બહાર લઈ લઈએ। લસણિયા ભજીયા તૈયાર છે, તેને સર્વ કરી દઈએ। આ ભજીયા સાથે આપણે ખજૂર આંબલીની ચટણી, ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી કોઈ બી સાથે તમે સર્વ કરી શકો છો। અત્યારે મેં ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરેલા છે, તેની સાથે ડુંગળી પણ ખાઈ શકો। તો તૈયાર છે આપણા લસણિયા ભજીયા। તમે પણ આ લસણિયા ભજીયા જરૂરથી બનાવજો અને તમે ઘરે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો। તમારા એક્સપિરિયન્સ શેર કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।